મેં માઇન્ડફુલની આ ગુજરાતી ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ બનાવવાનો મારો એક જ ઉદ્દેશ્ય છે કે સ્પિરિચ્યુઆલિટી, માઇન્ડફુલનેસ, મેડિટેશન અને જીવન જીવવાની અમુક રીતો મેં મારી જાત પાસેથી આટલા વર્ષોમાં શીખી છે અને હજી બી શીખી રહ્યો છું. અને આ વસ્તુઓ એક્સેપ્ટ કરીને, એટલે કે અપનાવીને મેં મારા જીવનમાં ઘણા બધા બદલાવ જોયા છે. અને આ જે બદલાવ મેં જોયા છે ને, આ બદલાવ સાથે મેં જે જીવી રહ્યો છું તે જીવવાની મજા જ કંઈ અલગ છે. અને મારા હિસાબે મારે આ નોલેજ છે ને, તો મારું તમારી સાથે શેર કરવું છે. તો એટલા જ માટે મેં આ માઇન્ડફુલનેસ ગુજરાતીની ચેનલ બનાવી છે. મને આશા છે કે આ માઇન્ડફુલનેસની ચેનલ તમને જીવનના એવા જવાબો શોધવામાં મદદ કરશે કે જે તમે ઇઝીલી નથી શોધી શકતા. અને જો તમને જવાબ ના મળે પણ એટલી વસ્તુની હું તમને ચોક્કસપણે ખાતરી આપું છું કે તમને જવાબ જાણવાના રસ્તા હું જરૂર બતાવીશ. અને આ જવાબ જાણવાના રસ્તાથી તમે તમારા જીવનમાં કંઈક ઉમેરી શકો છો અને કંઈક બદલાવ લાવી શકો છો. અને જ્યાં બી તમે કશે પાછા પડો છો ત્યાં તમે મને સીધો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમારી નિસ્વાર્થપણે એક મદદ કરવા માંગુ છું, એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવા માંગુ છું કે જ્યાં આપણે બધા સાથે મળીને એક ખુશીનું જીવન જીવશું, બધા સાથે મળીને સાથે વિજેતા થશું, જીવનના વિજેતા થશું, પોતાનામાં વિજેતા થશું. તો ચાલો જીવી લઈએ આ મી માઇન્ડફુલ ચેનલને. સર, થેન્ક યુ.